ન્યૂ હોલેન્ડ 3037 NX ટ્રેક્ટર વેચવાનું છે। નમસ્કાર દોસ્તો, વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો મને ફોલો કરો। દરેક ગ્રુપમાં વિડીયો શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રને પણ ઉપયોગમાં આવી શકે। ન્યૂ હોલેન્ડ 3037 NX ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે। સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે। બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો। ટ્રેક્ટરના માલિકને એક વખત વોટ્સએપ મેસેજ દ્વારા વાત કરી લેજો, નંબર તમને મળી જશે। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા। ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે। ટાયર પણ 60% જેવા ટાયર જોવા મળશે ટ્રેક્ટરની અંદર। ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર। કિંમતની વાત કરું તો 3,60,000 કિંમત અંદાજિત રાખેલી છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લીટ છે। ટ્રેક્ટર જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર અને ભવનેશ્વર ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો 70 વાળા નંબર છે તેમાં ફોન કરી અને તમે આ ટ્રેક્ટર લઈ શકો છો। નંબર મળી જશે વિડીયોની અંદર। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।